હેલો ફ્રેન્ડ્સ, હું છું મીતા. આજે આપણે એકદમ ચટપટું સ્ટ્રીટ ફૂડ દાબેલી બનાવીશું. દાબેલી માટેનો સ્પેશિયલ દાબેલી મસાલો અને સાથે દાબેલી માટેની મસાલા સિંગ એ બંને આજે આપણે ઘરે જ બનાવીશું. સૌથી પહેલાં આપણે સ્પેશિયલ દાબેલી મસાલા બનાવીશું. એના માટે ખડા મસાલા જોઈશે, જેમાં 1.5 ટીસ્પૂન જેટલા આખા સૂકા ધાણા, 1 ટીસ્પૂન જીરું, 1.5 ટીસ્પૂન જેટલી વરિયાળી, સાથે 1 ટીસ્પૂન જેટલા તલ પણ લઈએ. સાથે કેટલાક સ્પાઇસીસ, જેમાં 2 સ્ટીક જેટલા તજ, 2 થી 3 લવિંગ અને 8 થી 10 જેટલા મરી અને 3 નંગ જેટલા સૂકા લાલ મરચાં લઈશું. હવે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ ટુ સ્લો રાખીશું અને આ બધા જ સૂકા મસાલાને એમાંથી સરસ સુગંધ ના આવે ત્યાં સુધી અરાઉન્ડ 2 થી 3 મિનિટ માટે આપણે શેકી લેવાના છે. હાઈ ફ્લેમ પર શેકશો તો મસાલા બળી જશે અને એનો કલર પણ કાળો પડી જશે. એના અસલ સ્વાદ અને સુગંધ એ બંને નષ્ટ થઈ જશે. 2 મિનિટ પછી હવે મસાલા શેકાવાની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો ગેસને હું અહીં બંધ કરી દઉં છું અને ગેસ બંધ કર્યા પછી પેન જ્યાં સુધી ગરમ હશે ત્યાં સુધી મસાલા શેકવાની પ્રક્રિયા ચાલુ જ રહેશે. તો આ રીતે એને 1-2 વાર હલાવી લેવાના અને મસાલા એકદમ ઠંડા થઈ જાય પછી આપણે તેને મિક્સર જારમાં લઈ લઈએ. દાબેલીનો મસાલો ઘરે ખૂબ જ સહેલાઈથી બનાવી શકાય છે અને ઘરે બનાવો તો એની ક્વોલિટી પણ જળવાઈ રહે છે. હવે આ સૂકા મસાલાની ક્રશ કરીએ ત્યારે આપણે બાકીના બીજા મસાલા પણ આમ જ મિક્સ કરી દઈશું. જેમાં હું અહીં ખટાશ માટે 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર મિક્સ કરું છું અને મીઠું હું અહીં ફક્ત 1/2 ટીસ્પૂન જેટલું મિક્સ કરું છું, કારણ કે સાથે હું અહીં 1/2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો પણ મિક્સ કરું છું અને 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 2 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ મિક્સ કરીશું. અહીં તમે ખાંડ સ્કીપ ના કરતા, ખાંડના કારણે જ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થાય છે. અને સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું અને સારા કલર માટે ફક્ત 1/4 ટીસ્પૂન જેટલી હળદર પણ મિક્સ કરીએ. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આનો એકદમ ફાઇન પાવડર બનાવી લઈએ. તો અહીં આપણો દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતે એનો ફાઇન પાવડર જ બનાવી લેવાનો છે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે દાબેલી માટે આપણે જે બટાકાનું સ્ટફિંગ બનાવીએ તેમાં ફક્ત આ દાબેલીનો મસાલો જ મિક્સ કરવાનો છે. પછી તમારે બીજા કોઈ એડિશનલ મસાલા મિક્સ કરવાની જરૂર નથી. અને આ ડ્રાય મસાલાને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. ડ્રાય કચોરી કે ખસ્તા કચોરી માટે પણ તમે આ મસાલો યુઝ કરી શકો છો. હવે દાબેલી માટે આપણે લસણની ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે અહીં મેં 20 થી 25 નંગ જેટલી લસણની કળી લીધી છે. તેમાં 1/2 ટીસ્પૂન જેટલું મીઠું મિક્સ કરીએ અને 2 ટીસ્પૂન જેટલું હું અહીં કાશ્મીરી લાલ મરચું મિક્સ કરું છું. સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર પણ મિક્સ કરીએ. અને આ બધું જ સરસ રીતે ક્રશ થાય એટલું આપણે થોડુંક જરૂરિયાત મુજબનું પાણી મિક્સ કરીએ. સાથે 1 ટીસ્પૂન જેટલું આપણે સિંગ તેલ મિક્સ કરીશું. એનાથી ચટણી એકદમ લીસી પણ બનશે. હવે આની પણ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીં આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. સાથે આમચૂરની ચટણી પણ જોઈશે. આમચૂરની ચટણીનો વિડીયો મેં ચેનલ પર મૂકેલો છે, હું તમને નીચે એની લિંક પણ આપી દઉં છું. અને જો તમે લસણ ના ખાતા હો તો આ ચટણી વગર પણ તમે દાબેલી બનાવી શકો છો. તો અહીં આપણે લસણની ચટણી બનાવીને તૈયાર કરી લીધી. સાથે સ્પેશિયલ દાબેલીનો મસાલો પણ તૈયાર કરી લીધો. સાથે મેં 500 ગ્રામ જેટલા બાફેલા બટાકા લીધા છે અને 100 ગ્રામ જેટલી અહીં મેં શેકેલી મોળી સિંગ આવે છે તે લીધી છે. આમાંથી આપણે મસાલા સિંગ બનાવીશું. મસાલા સિંગ બનાવવા માટે સિંગ પર મસાલો સરખી રીતે કોટ થાય એટલું જ ફક્ત 1 ટીસ્પૂન જેટલું તેલ લેવાનું છે. અહીં મેં 100 ગ્રામ સિંગ લીધી છે અને સિંગને તમારે અહીંયા તોડીને 2 ફાડિયા કરી લેવાના છે. અને હવે સિંગમાં આપણે જે દાબેલી માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો છે તે જ મિક્સ કરીશું. તો અહીં મેં 1 ટીસ્પૂન જેટલો દાબેલી મસાલો મિક્સ કર્યો છે. સિંગ અહીં આપણે શેકેલી જ લીધી છે, એટલે મસાલો સરસ રીતે મિક્સ થાય એટલી જ શેકી લેવાની છે. તો અહીં સિંગમાં આપણે જે દાબેલી મસાલો મિક્સ કર્યો એ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને ગેસ બંધ કરી લીધા પછી સિંગમાં આપણે ફક્ત 1/2 ટીસ્પૂન જેટલું લાલ મરચું મિક્સ કરીએ
અને સાથે 2 પિંચ જેટલી હિંગ અને હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો મિક્સ કરીએ. એનાથી સિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી દાબેલી માટેની સ્પેશિયલ મસાલા સિંગ પણ તૈયાર છે. આને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ અને આ જ પેનમાં આપણે બટાકાનો માવો તૈયાર કરીએ. દાબેલી મસાલો આજે આપણે બટરમાં બનાવીશું. તો અહીં મેં 2 ટીસ્પૂન જેટલું બટર લીધું છે. દાબેલી માટેનો જે મસાલો તૈયાર કર્યો એ બહુ જ સ્પાઇસી હોય છે, એટલે જો તમે દાબેલી બટરમાં બનાવશો તો એ ગરમ મસાલાનું બેલેન્સ થઈ જશે. હું અહીં 1 લીલું મરચું ઝીણું સમારીને મિક્સ કરું છું. તેને બટરમાં 1 મિનિટ માટે સાંતળી લઈએ. અને હવે આપણે જે દાબેલી મસાલા તૈયાર કરીને રાખ્યા છે એ દાબેલી મસાલાને આપણે તેલમાં 1 મિનિટ માટે સાંતળી લઈએ. અને આ મસાલા સાંતળતી વખતે તમારે ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલા તેલમાં બળી જશે. અત્યારે અહીં મેં 3 ટેબલસ્પૂન જેટલો દાબેલી મસાલો લીધો છે. જરૂર પડશે તો આપણે બીજો દાબેલી મસાલો પણ મિક્સ કરીશું. હવે તેલમાં આ રીતે મસાલાને સાંતળી લીધા પછી તેમાં થોડું થોડું પાણી મિક્સ કરીને આ મસાલાની એક સરસ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. પાણી નાખીને મસાલાને સરસ રીતે સાંતળી લેશો એટલે અંદર આપણે જે હળદર અને લાલ મરચું મિક્સ કર્યા છે એનો કાચો સ્વાદ પણ જતો રહેશે અને મસાલા સરસ રીતે મિક્સ પણ થઈ જશે. અહીં હું હાફ ટીસ્પૂન જેટલી હિંગ પણ મિક્સ કરું છું અને સાથે બીજું થોડું પાણી નાખીને ફરી એકવાર મસાલાને મિક્સ કરી લઈએ. તમે જો દાબેલીનો મસાલો હંમેશા બહારથી લાવતા હો તો એકવાર ઘરે પણ આ રીતે બનાવીને ટ્રાય કરી જોજો. ઘરે તૈયાર કરેલા મસાલામાંથી જો તમે દાબેલી બનાવશો તો એ બહારથી લાવો એના કરતાં પણ વધારે ટેસ્ટી બને છે. તો મસાલો સરસ સંતળાઈ ગયો છે. આ રીતે તેલ છૂટું પડે એટલે તરત જ આપણે તેમાં બટાકા મિક્સ કરીએ. હવે આ બટાકાનો માવો તૈયાર કરતી વખતે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખો કે માવો તમારે બિલકુલ ડ્રાય નથી બનાવવાનો. આ સ્ટફિંગની કન્સિસ્ટન્સી આપણે એકદમ શીરા જેવી તૈયાર કરવાની છે. દાબેલી તમે જ્યારે ખાઓ ત્યારે ગળે બિલકુલ ડૂમો ના બાજવો જોઈએ. એકદમ લઝીઝ દાબેલી બનવી જોઈએ. હવે બાકીનો જે દાબેલી મસાલો છે એ બધું જ આમાં મિક્સ કરી દઈએ. અહીં મેં 1 ટીસ્પૂન જેટલો દાબેલી મસાલો સાઈડમાં રાખ્યો છે, બાકીનું બધું જ મિક્સ કરી દીધું. હવે અહીં થોડું થોડું પાણી મિક્સ કરીને આપણે હલાવતા જઈશું. અહીં આપણે શીરા જેવો એકદમ ઢીલો માવો બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો હું અહીં અડધો ગ્લાસ જેટલું પાણી મિક્સ કરું છું. એકસાથે આપણે બધું જ પાણી મિક્સ નહીં કરીએ. તો અહીં આપણે થોડું થોડું પાણી મિક્સ કરીને માવો તૈયાર કરી લેવાનો છે. એકવાર પાણી નાખ્યા પછી બટાકા પાણી શોષી લે પછી આપણે તેમાં જરૂર પડે એટલું થોડું બીજું પાણી મિક્સ કરતા જવાનું. તો હું અહીં ફરી અડધો ગ્લાસ જેટલું પાણી મિક્સ કરું છું. માવો તૈયાર કરતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખીશું. તો અહીં મેં બટાકામાં કુલ 1 કપ જેટલું પાણી મિક્સ કર્યું છે અને તમે જોઈ રહ્યા છો કે સ્ટફિંગ એકદમ લીસું થઈ ગયું છે. એની કન્સિસ્ટન્સી શીરા જેવી તૈયાર થઈ ગઈ છે. તો અહીં ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે દાબેલીના સ્ટફિંગ માટેનો માવો તમારે આ રીતે સહેજ ઢીલો બનાવીને તૈયાર કરવાનો છે. તો અહીં બટાકાનું સ્ટફિંગ એકદમ પરફેક્ટ બની ગયું છે. હું અહીં ગેસને બંધ કરી દઉં છું. હજી આ સ્ટફિંગને આપણે થોડું ટેંગી બનાવવાનું છે. તો હું અહીં 2 ટીસ્પૂન જેટલી આમચૂરની ચટણી મિક્સ કરું છું. અને આંબલીની ચટણી હોય તો એ પણ મિક્સ કરી શકો છો. બંને ચટણી અવેલેબલ ના હોય તો અહીં તમે 2 ટીસ્પૂન જેટલો ટામેટો સોસ મિક્સ કરી દેશો તો પણ ચાલશે. છેલ્લે તેમાં થોડી ફ્રેશ કોથમીર પણ મિક્સ કરીએ. એકવાર સ્ટફિંગ તૈયાર થઈ જાય પછી તમારે થોડું ટેસ્ટ પણ કરી લેવાનું. તમારા ટેસ્ટ મુજબ અહીં તમારે કોઈ પણ મસાલો થોડો વધારે મિક્સ કરવો હોય તો એ પણ કરી શકો છો. તો દાબેલીનું સ્ટફિંગ તમારે થોડું ટેંગી, ચટપટું અને સ્પાઇસી બનાવી લેવાનું છે. તો દાબેલી ખાવાની ખૂબ જ મજા આવશે. ઘરે પણ અસલ માર્કેટ જેવી જ દાબેલી તૈયાર થશે. તો અહીં આપણો દાબેલી માટેનો સ્પાઇસી મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આ બટાકાના સ્ટફિંગ પર આપણે જે મસાલા સિંગ તૈયાર કરીને રાખી છે તેને પાથરી દઈએ. અને બારીક સમારેલી ડુંગળી, જો ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે થોડા દાડમના દાણા પણ મિક્સ કરીએ. ઉપર થોડી ઝીણી બેસન સેવ પાથરી દઈએ. છેલ્લે બારીક સમારેલી થોડી કોથમીર પણ મિક્સ કરીએ. તો અહીં આપણું દાબેલી બનાવવાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે દાબેલી બનાવી લઈએ.
દાબેલી બનાવવા માટે અહીં મેં સ્પેશિયલ દાબેલી માટેના જે વ્હાઈટ બનાવે છે તે જ લીધા છે. દાબેલીને એસેમ્બલ કરવા માટે આ રીતે વચ્ચેથી કટ લગાવીને પછી સૌથી પહેલાં આપણે તેમાં બટર એપ્લાય કરીશું. તો અસલ અમૂલ જેવું લાગી રહેલું આ બટર પણ મેં ઘરે જ તૈયાર કર્યું છે. હવે તેની પર એકદમ સ્પાઇસી લસણની ચટણી એપ્લાય કરીએ. હવે બટાકાનું જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું છે તે લગાવી દઈએ. દાબેલીમાં અહીં તમારે ભરપૂર સ્ટફિંગ લગાવવાનું છે અને આ રીતે થોડું ઢીલું બનાવશો તો દાબેલીનો ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. ફરી એકવાર આપણે મસાલા સિંગ, ડુંગળી અને દાડમ પણ પાથરી દઈએ. સિંગ અહીં આપણે આખી જ નાખી છે, પણ તમારે જો આખી ના નાખવી હોય તો થોડી ક્રશ કરીને પણ મિક્સ કરી શકો છો. ઉપર થોડી ઝીણી સેવ પાથરી દઈએ અને છેલ્લે 1 ટીસ્પૂન જેટલો દાબેલી મસાલો કે પછી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દો. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ તૈયાર થશે. અને ઉપરના લેયર પર તમે આમચૂરની ચટણી, આમલીની ચટણી કે પછી તમારી પાસે ટામેટો સોસ હોય તો એ એપ્લાય કરી દો. તો આ રીતે તમારે દાબેલીને એસેમ્બલ કરી દેવાની અને હવે તેને સીલ કરી દઈએ. એકદમ જેન્ટલી પ્રેસ કરી દો અને આજુબાજુ જે જગ્યા દેખાય છે એની પર પણ આપણે સ્ટફિંગ લગાવી લઈએ તો એનું એક બાઈટ તમને મસાલેદાર લાગશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમારે દાબેલીને એસેમ્બલ કરી દેવાની છે. હવે આ દાબેલીને આપણે એક તવા પર ઘી, બટર કે તેલ એપ્લાય કરીને શેકી લેવાની છે. હું અહીં આજે આ દાબેલી બટરમાં બનાવી રહી છું. તો 1 ટીસ્પૂન જેટલું બટર એપ્લાય કરી અને એની પર દાબેલી મૂકી દઈએ. દાબેલી શેકતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું અને નીચેની બાજુથી દાબેલી શેકાય ત્યાં સુધી આપણે ઉપરની બાજુ બટર એપ્લાય કરી દઈએ. એક બાજુ સરસ રીતે શેકાઈ જાય એટલે દાબેલીને ફ્લિપ કરીને આપણે બીજી બાજુ પણ શેકી લેવાની છે. બંને બાજુ આ રીતે શેકી લેશો એટલે દાબેલી એકદમ ગરમ પણ થઈ જશે અને એનું પડ પણ એકદમ ક્રિસ્પી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ એકવાર દાબેલી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં તે ખૂબ જ સરસ તૈયાર થાય છે અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો જેથી અમે જ્યારે નવા વિડીયો અપલોડ કરીએ એના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળશે. તો દાબેલીને એન્જોય કરો. ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.